હું છું ગૌરવવંત ગુજરાતી, તે માટે સ્પીચ દેવા માંગુ છું. તમને ખબર છે આજે હું તમને શું કહેવા આવી છું? અરે બોલો બોલો, કંઈક તો બોલો. અરે બોલો બોલો. તો કાંઈ નહીં, સાંભળો પ્યારે. જગત આખાના ચોકમાં જેને પાડી છે જૂની ભાત, સદા વૈભવથી શોભતું મારું ગુણવંતું ગુજરાત. વર્ષો વહ્યા પર ગયા, આમ જોઉં તો આવી મારી સ્મરણ ઘડી. મધ માતે વીતો રાતે, પલ પલ વહે તમને કહે ગૌરવ ભરી જગત ભરી. સોનેરી પાને લખાતી જગતની ફરજોમાં જાતી. હૈયું નાચે પ્રીતે નાચે જગત અમારા પ્રેમના ભારા. નિમની નદીઓ વહે મલકાતી, દરિયો છાતી. સૌ સવારે હું નમ્રપણે કહું છું કે ભારતવાસી નિત્ય પ્રવાસી, હું છું ગૌરવવંત ગુજરાતી. શું કહ્યું? મિથ્યા ગર્વ નથી આ, પણ મને મારા વારસામાં જે ઉત્તમ ગુણો મળ્યા છે તે મને અનહદ ગૌરવ છે. હે મારી ગરવી ગુજરી ને હે મારા પરમ પ્રતાપી પૂર્વજો, અને આ ખાનુભ્રાસ મારા સાંસ્કૃતિક અને ભૌતિક વર્ષો મને ગુજરાતી હોવાનો સૌભાગ્ય આપે છે. રસિકતાનો દરિયો રસાળો એટલે ગુજરાતી, જગને સમર્પિત થાળ એટલે ગુજરાતી, હું છું ગૌરવવંત ગુજરાતી. પાણી પાણી લોહી મારામાં વહે છે ને યાદોનું પરિક્રમ મારા અસ્તિત્વમાં રહેલું છે. ને ગાંધીજી મારા ગુજરાતીપણાનો સમૃદ્ધ કિસ્સો છે. હું મહાન પુરુષોના પ્રદાનને મારા જીવનમાં ભૂલથી સહિષ્ણુતાના સરસ પાઠ ભણાવું છું. માનવ પ્રતાપી, હું છું ગૌરવવંત ગુજરાતી. મારી ભૌમાંત પ્રાચીન સંસ્કૃતિના બારણા અહીં જ ઝૂલ્યા હતા. હિન્દુ, જૈન, બૌદ્ધ ને કઈ કેટલાય ધર્મોની ભૂમિ અહીં જ રહેતી. પ્રણવી સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય ને આર્ય સમાજના અગ્રસર અહીં જ બંધાયા હતા. મને લાગે છે કે હું સંસ્કૃતિના સુંદર સ્થળ, હું ધર્મનો બળ, હું પુણ્ય પ્રતાપી, હું છું ગૌરવવંત ગુજરાતી. મને લાગે છે કે મારા પણાને કંઈક જુદો જ સમજે. મને લાગે છે કે હું જ નદી ખળખળ, હું નર્મદાનું નીર, હું ગિરનારનું ચીર, હું રણની રેતી, હું મોઢેરાના સૂર્ય મંદિર પર, હું છું ગૌરવવંત ગુજરાતી. મેં દરિયામાંના પાણી ચાખ્યા છે, નહીં દરિયો ખેડવાની ખેડ છે. મારામાં હિંમતને સમજાવવાની છે કે માણસને કિંમત એ દરિયો મેં ચાખ્યો છે. માન આપું, ધન આપું, સન્માન આપું, મારા દેશને સમય આવે ધ્યાન આપું. મોટા મંદિરો સ્થાપું, લોકોના દુઃખ કાપું, અન્યાયો સ્થાપું. હું કાળ, હું મહાકાળ, માંગ તે આપું. હું દરિયા દિવ્યતા નાતી, હું છું ગૌરવવંત ગુજરાતી. ખનક ખન મંગલમય, છનક છન નૈતિક ધન, બધું સનાતન નિરોગી ધન. અસ્તિત્વનું અંજન વ્યંજન, શાશ્વત ચિત્રરંજન, નિરંતર સ્વયંજન. શાંતિનો પ્રવાસ એટલે ગુજરાતી, ગામનું ખમીર એટલે ગુજરાતી, માનવ ધ્યેય એટલે ગુજરાતી, હું છું ગૌરવવંત ગુજરાતી.